સૌપ્રથમ આપણે અહીંયા માવાને છીણી લઈશું, જેથી અંદર લમ્સ ન પડી જાય। 250 ગ્રામ મેં અહીંયા માવો લીધેલો છે। તૈયાર છે આપણો માવો છીણીને। બસ હવે આને પેન પર લઈ લઈએ આપણે। અહીંયા આપણે છીણેલો માવો એડ કરી દઈશું અને એની અંદર નાખી દઈશું 200 ગ્રામ જેટલી ખાંડ। હવે આને ચલાવતા જઈને બધું એકદમ સરસ મિક્સ કરી લઈશું આપણે। તમે જોઈ શકો છો કે હવે ધીમે ધીમે પીગળવા માંડ્યું છે। આને એકદમ સરસ સ્મૂથ બેટર બનાવી દેવાનું છે। આજે આપણે 3 અલગ અલગ મોદક બનાવીશું, એ બી બહુ સરળતાથી। લમ્સ ના પડે એની ધ્યાન રાખવાનું છે આપણે। બહુ સારી રીતે આપણે આને આવી રીતે જો ગુટલી પડી ગઈ હોય તો એને પણ દબાવીને એકદમ સરસ રીતે સ્મૂથ કરી દેવાનું છે આપણે। હવે આ બેટરને આપણે હજુ થોડું ઠીક થવા દેવાનું છે। હવે તમે જોઈ શકો છો કે આપણું બેટર ધીમે ધીમે ઘાટું થવા માંડ્યું છે। હવે ધીમે ધીમે આમને એમ વધુ ઘાટું થતું જાય છે હવે આપણું બેટર। હવે તમે જોઈ શકો છો કે કેટલું ઘાટું થઈ ગયું છે। હવે આ સ્થિતિમાં આપણે આને ઉતારી લઈશું અને ઠંડુ કરી લઈશું। આટલું ઘાટું થાય એટલે પછી આપણે ઉતારી લેવાનું છે। ઉતાર્યા પછી પણ આપણે ધીમે ધીમે હલાવતા જવાનું છે ને એકદમ ઠંડુ પાડી દેવાનું છે। ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ફિલિંગ્સ જે ભરવા માટે જોઈએ એ તૈયાર કરી દઈશું આપણે। એના માટે મેં અહીંયા કાજુ, પિસ્તા, દ્રાક્ષ લઈ લીધેલા છે ને સાથમાં એલચી પાવડર લઈ લીધેલો છે। અહીંયા મેં 1 ચમચી કોકો પાવડર લીધો છે। એક 1.5 ચમચી લઈશું આપણે। હવે આની અંદર આપણે 2 ચમચી દૂધ એડ કરી દઈશું ને બરાબર મિક્સ કરી લઈશું। જો કોરો પાવડર આપણે એડ કરીશું કોકો પાવડર તો એટલું બધું સરસ આપણો રિઝલ્ટ નહીં આવે, એટલે આની અંદર થોડું દૂધ તો એડ કરી પછી જ તમે નાખશો તો જ સરસ ટેક્સચર આવશે અને દેખાવ પણ સરસ લાગશે। આને તૈયાર કરતાં આપણે ટોટલ 4 ચમચી દૂધ વપરાયેલું છે। તમે જોઈ શકો છો કે આપણું આ બેટર એકદમ સરસ ઠંડુ પડી ગયું છે। હવે એની અંદર આપણે થોડો એલચી પાવડર એડ કરી દઈશું। મિક્સ કરી લઈશું। એક આની અંદર પ્લેટમાં લઈને આપણે બરાબર મસળી લઈશું।
મોલ્ડ લઈ લઈશું. એની અંદર ધીમે ધીમે આપણે આવી રીતે દબાવતા જઈશું ને ભરતા જઈશું. વચ્ચે આપણે થોડા પિસ્તા એડ કરીશું, 3 દ્રાક્ષ એડ કરીશું ને થોડા કાજુ એડ કરી લઈશું. તૈયાર છે આપણો મોદક. તમે જોઈ શકો છો કેટલો સરસ બનીને રેડી છે. બીજી રીતે આપણે બનાવીશું. પિસ્તા, કાજુ, આપણું આ થોડું હાર્ડ છે એટલે આપણે આની અંદર 2 ચમચી દૂધ એડ કરીશું. ગણપતિ બાપ્પાને મોદક બહુ જ પ્રિય હોય છે, તો એના માટે આપણે મોલ્ડ ખોલી લઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો મોદક બનીને તૈયાર છે. આવી જ રીતે બીજા પણ બનાવી લઈશું આપણે. હવે જે આ બીજું મિશ્રણ હતું એમાં આપણે કોકો પાવડર એડ કરીશું. આમાંથી થોડું મિશ્રણ અલગ લઈ લઈશું. આ સરસ આને મિક્સ કરી લઈશું આપણે. હવે અહીંયા મેં આ કોકો પાવડર એડ કરીને મિક્સ કરી લીધું છે. હવે આની અંદરથી પણ આપણે થોડો ભાગ લઈ લઈશું અને બીજો મોલ્ડમાં લઈ લઈશું. હવે આ જે વધારાનું છે એને લઈ લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણો ચોકલેટ મોદક તૈયાર છે. હવે જે મેં ત્રીજો મોદક બનાવવાનો છે એ ખાલે આપણે તમને કલર કોમ્બિનેશન માટે જ તમને બતાવું છું. એની કંઈ ફિલિંગ આવવાની નથી. બે જે આ જ છે જે આ બે પહેલાં બનાવ્યા આપણે ઇલચી અને ડ્રાયફ્રૂટ મોદક, ચોકલેટ મોદક, અને હવે એ બંનેનું ફિલિંગ મિક્સ કરીને આપણે ત્રીજું બનાવી લઈશું મોદક. એના માટે મોલ્ડને આમ પકડી લઈશું ફિટ ને એની અંદર જે અલગથી મેં આવી રીતે એકદમ બરાબર પ્રેસ કરીને તો તૈયાર છે ડબલ કલરમાં આપણો મોદક. તો તૈયાર છે આપણા 3 અલગ ફ્લેવર કલરવાળા મોદક. તમે જોઈ શકો છો કે કેટલા સરસ આપણા મોદક બનીને તૈયાર થયેલા છે. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને જરૂરથી જણાવજો.
ને શૌર્યસ કિચનને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. થેન્ક યુ ફોર વોચિંગ.